અને જે કાઠિયાવાડી અને ગુજરાતી ફૂડ માટે બહુ ફેમસ છે. હા. અને કેટલી 20-22 વર્ષ જૂની આ જગ્યા છે. હા, 1999. હજી મેઇન હાઇલાઇટ કહું ને કે બારે ક્યાંય નજીકમાં એમ કાર પાર્ક થઈ શકે એવી જગ્યાએ નથી, છતાંય અહીંયા લોકો સ્પેશિયલ અહીંયા જમવા માટે આવે છે દૂર કાર પાર્ક કરીને. કે એક ટેબલે જઈને પર્સનલી ભાઈ બધાને મળે છે, પૂછે છે કેમ રહ્યું, અને એટલા બિઝી છે, એટલી ભીડ છે, છતાંય આટલું મેન્ટેન કરે છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું, અને અત્યારે બરોડામાં રણજીતભાઈ ખડકીમાં લઈને આવ્યા છે, અને જે કાઠિયાવાડી અને ગુજરાતી ફૂડ માટે બહુ ફેમસ છે. હા. અને કેટલી 20-22 વર્ષ જૂની આ જગ્યા છે. હા, 1999. ઓકે. સ્ટાર્ટ થયેલું છે. તો 23-24 વર્ષ થયા. 23-24 વર્ષ થઈ ગયા. અને અહીંનો કન્સેપ્ટ અને સ્પેશિયાલિટી શું છે? અનલિમિટેડ ગુજરાતી થાળી. હા. અને હવે એ લોકોએ આલા કાર્ટે બી થોડું સ્ટાર્ટ કર્યું છે. ઓકે. એટલે ગુજરાતી થાળીમાં બી તમારે બપોરે એ જે ફિક્સ થાળી છે, પછી સ્વીટ ને એવું બધું લો તો એ થોડું તમને એક્સ્ટ્રા પે કરવું પડે એવું. ઓકે. અને અંદર છે ને ટોકન સિસ્ટમ છે, બહુ નાનકડી જગ્યા છે, આપણે અંદર જઈને તમને બતાવીએ. બહુ રસ છે. અત્યારે એમ કહો કે તમારે ટોકન લઈને તમારો વારો આવે, અને મેઇન તો શું છે કે એનું ઇન્ટિરિયર જબરજસ્ત છે, એ આપણે અંદર જઈને તમને બતાવીએ. ચાલો શરૂ કરીએ. જો આ એક સાંકડી નાનકડી ગલી છે, અહીંયાથી અંદર એન્ટર થવાય છે. જો આ ઉપર ચડીને જવાનું છે, લિફ્ટ બી છે, એજેડ કોઈ હોય. આ બધા જૂના વાસણ છે, રાઈસ ને એના માટે. અને સાંકડી ગલી જેવું જ છે. એમ્બિયન્સ ખરેખર બહુ જ સુપર છે. જા ઘઉં ઓલી આપણે અને શું કે ઘંટલો. ઘંટી. ઘંટલો. હાથ ઘંટી ઘઉં માટે. લિફ્ટ બી છે જ અહીંયા. જૂના પિત્તળના ટિફિન, જૂના પ્લેટ્સ. આ બધી થાળી. આ જો મોટું ટિફિન, વજન સાહેબ. ઓહ, જો આ જૂના દરવાજા. જો આ હેન્ડ વોશ માટેની આ જગ્યા છે, જમીને બહાર નીકળો એટલે. અને આ નીચેથી આપણે એન્ટર થયા ને એ જગ્યા છે. અને અહીંયા છે ને, અહીંયાથી પાર્સલ થાય છે, ત્યાંથી પાર્સલ નીચે જાય છે. જો પાર્સલ દે જ છે, અને એ બારોબારથી પાર્સલ લઈ લઈએ. સૌથી પહેલાં આપણે વાંથી ટોકનથી શરૂઆત થાય. ટોકન લઈને તમારે એન્ટર થવાનું હોય છે. એકચ્યુઅલમાં આ બેસવાની જગ્યા છે, બારી ખોલીને. સાહેબ અહીંના ઓનર છે. કેમ છો સાહેબ? બસ ફાઇન. તમારું પૂરું નામ? ચિંતન નરેન્દ્રભાઈ રાવ. અને આ જગ્યાની શરૂઆત કેટલા ટાઈમ પહેલાં થઈ હતી? આ 1999માં અમે લોકોએ કરેલી ભાઈ. ઓકે. અને આ જે એમ્બિયન્સ છે, ઇન્ટિરિયર આ બધું તમારું છે કે આ જૂનવાણી? હા. તો આ હતું કે તમે કરાયું? ના, કરાયું ભાઈ. અચ્છા, આ આખી થીમ આપણે બનાવી? કોરોના ટાઈમમાં કરાયું ભાઈ. અચ્છા. હા. જે અમે લોકોએ છે ને કોરોનાના ટાઈમમાં બેસી નહીં રહ્યા, અમે આ જ બધું કામ કર્યું છે, કારણ કે 2 મહિના ફૂલ વેકેશન મળ્યું હતું અમને ભાઈ. હા, બરાબર. અને એક સાંકડી ગલી જેવું છે અંદર આવવાનું એન્ટ્રન્સ. ગૌમુખી કહેવાય. એટલી સાંકડી જગ્યામાંથી લોકો ચાલીને અંદર આવે ને, એટલે અંદરનો આખો વ્યૂ અને માહોલ જ અલગ હોય. અંદર હું એન્ટર થયો ને, આટલી ભીડ જોઈને મેં કીધું આ શું, બહારથી કાંઈ કોઈને આઈડિયા ન આવે. અને હજી મેઇન હાઇલાઇટ કહું ને કે બારે ક્યાંય નજીકમાં એમ કાર પાર્ક થઈ શકે એવી જગ્યાએ નથી, છતાંય અહીંયા લોકો સ્પેશિયલ અહીંયા જમવા માટે આવે છે દૂર કાર પાર્ક કરીને. એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય સાહેબ? આપણે રાવપુરા ટાવર 4 રસ્તા GB સબસ્ટેશનની બાજુમાં. ઓકે. એટલે
22 કે 23 વર્ષ થઈ આપણે આ જગ્યાને. કોને શરૂઆત કરી હતી? અમારા ફાધર ને ભાઈએ. ફાધર એન્ડ ભાઈએ. ઓકે. અને ગુજરાતી થાળી એક આપણે અનલિમિટેડ રાખીએ છીએ, બરાબર ને? પછી આલાકાટમાં બધું કાઠિયાવાડી મેનુ, પંજાબી મેનુ બેઉ રાખીએ છીએ. બપોરના રાતના બપોરે રાત્રે બંને. અને સ્પેશિયાલિટી આપણે કઈ? આપણે રીંગણનો ઓળો છે. પછી અમારે ત્યાં આખું વરસ લીલી તુવેર રીંગણનું શાક મળશે, આખું વરસ 12 મહિના. એ પણ ફોલેલી તુવેરના દાણા, ફ્રોઝન નહીં. ફ્રોઝન નહીં. ઓકે. તુવેર રીંગણનું શાક, લાડુ, રીંગણનું ભરતું, એ બધું અહીં અમારું ઓથેન્ટિક વસ્તુ છે. અમારે હોય જ અહીંયા 12 મહિના મળે, હોય કે ના બધું મળે ને. પછી એક વસ્તુ હજી મને એ ગમી કે આ ઓલું ઉપરથી પાર્સલ નીચે આવી રીતના જાય છે. એ પાર્સલની લિફ્ટની વ્યવસ્થા કરી. એટલે કારણ કે કેવું ભાઈ એટલું હવે કેવું છે જમાના પ્રમાણે ચાલવું પડે છે. એટલું ફાસ્ટ થઈ જાય, નીચે છોકરાઓ ઉતરે, આ છે એના કરતા કેવું સ્પીડ કામ થાય, ડબલ કામ સારી રીતે થાય. ના બસ અમારે એક અહીંયા રાવપુરા, એક અમારે રેસકોર્સમાં અને એક સુરત છે. કુલ અમારી 2 અને એક અમારી તરસાલીમાં એક નવી બ્રાન્ચ ઓપન થાય છે. તરસાલી હાઈવે પર અમારી. ઓકે. ટોટલ આપણી 4 બ્રાન્ચ થઈ ને? હવે કુલ 4 બ્રાન્ચ થશે. બસ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે અમારી. ઓકે. હવે તમે આગળ ભોજનનો લાભ લઈ તમારો. હા, થેન્ક યુ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જો અંદર આ બીજી જગ્યા છે, એક નીચે છે એક ઉપર છે જમવા માટે. ये क्या है? श्रीखंड है और ये आम रस, चूरमा का लाडू, मैंगो लस्सी. ओके. श्रीखंड एक आप जो. જમવાનું બધું પીરસાઈ ગયું છે, સાથે કોમ્પ્લિમેન્ટરી આ સલાડ છે, અથાણા છે, અને ફિક્સ થાળી નથી, અનલિમિટેડ છે આપણે. એમાં જો આ બધી વસ્તુ તમે ડીશમાં જોવો છો ને અનલિમિટેડ છે. 2 શાક, એક પંજાબી છે, એક ગુજરાતી છે, એક કઠોળ છે. એટલે ટોટલ આમ 3 સબ્જી થઈ. આ રોટલી છે, 2 પાપડ આવે છે, ફરસાણ છે, છાશ છે. હવે આ જે સ્વીટ છે ને એ તમારે એક્સ્ટ્રા ઓર્ડર કરવો પડે. એના જે ચાર્જ છે એ એક્સ્ટ્રા ચાર્જ છે. આ શ્રીખંડ છે તો આના 40 રૂપિયા છે. પછી રસની ક્વોન્ટિટી સારી છે. અને ભાઈ કહેતા હતા કે આની અંદર કોઈ એસન્સ નહીં, મિલ્ક નહીં, પાણી નહીં, કાંઈ નહીં, એકદમ નેચરલ રસ છે. આના 50 રૂપિયા કિંમત છે. અને રંજીતભાઈએ સ્વીટમાં ચૂરમાનો લાડુ લીધો છે. ખરેખર જેને ચૂરમાના લાડુ ભાવતા ને રંજીતભાઈ, એને આ જોઈને મોઢામાં પાણી આવી જાય. એકદમ ટેમ્પટિંગ છે. એકદમ ટેમ્પટિંગ. આ જે રીંગણાનો ઓળો છે અને બાજરાનો રોટલો છે ઘી લગાવીને, સાહેબે એમના તરફથી અત્યારે ટેસ્ટ કરવા હાટું આપણને આપ્યું છે. અને બહુ સ્વભાવ સારો છે. તમને હું આગળ ક્લિપમાં બી બતાવીશ કે એક ટેબલે જઈને પર્સનલી ભાઈ બધાને મળે છે, પૂછે છે કેમ રહ્યું. અને એટલા બિઝી છે, એટલી ભીડ છે, છતાંય આટલું મેન્ટેન કરે છે. કસ્ટમરને બધાને પર્સનલી જઈને મળે છે કે ભાઈ કેવું લાગે. પર્સનલ ટચ છે. અત્યારે નગર એક ટાઈમે તમે આ લેવલે પહોંચી ગયા ને તો ઘણા મેં એવી જગ્યા જોઈ છે કે સેટ કદાચ હોટલે ન જતા હોય, રેસ્ટોરન્ટમાંથી બહાર ન નીકળતો હોય, માણસો જ બધા હેન્ડલ કરતા હોય. જેમ પોતે ઇવન તમે જોયું કે કોઈ ફેમિલી એમ કે ભાઈ અમારો તમે શું કહે કે લઈ લો ફેમિલી ક્લોઝઅપ, તો એ લોકોને ફોટો પાડવામાં બી મદદ કરે છે. હવે ટેસ્ટ કરી રંજીતભાઈ. એકચ્યુઅલમાં આ શૂટિંગ કરી છે ને આ છેલ્લી 10-15 મિનિટ થઈ ગઈ છે. રોટલી આવી ગઈ હતી એને, પણ કેટલી નરમ ને સોફ્ટ છે. નકર તો શું છે કે થોડીક ચવડ થઈ જાય, પણ એ મેંદાનો ભાગ હોય તો એકદમ સોફ્ટ છે. મગથી ચાલુ કરીએ આપણે. કઠોળ એકદમ સિમ્પલ છે પણ ટેસ્ટી છે. મગ તમે શું ટ્રાય કર્યું બાપુ? મેં બટેટા ટ્રાય કર્યા.
કેવું ટેસ્ટ છે આપણે ઘરે જે પ્રમાણે શાક બનતું હોય ને હા એ બહુ તીખું નહીં, મસાલાવાળું નહીં, ગરમ મસાલો નહીં, ગરમ મસાલો નહીં, અને તમે રેગ્યુલર ખાઈ શકો એમ. ખાઈ શકો. જો આ બટેટા છે. બરોડામાં જો તમે આવો ને તો ફેમિલી લઈને ખરેખર અહીંયા એકવાર મુલાકાત લેવા જેવી છો. 100%. મને ભાઈએ કીધું હતું ને ત્યારે મેં આવું વિચાર્યું નહોતું કે અહીંયા આવીને મને આટલી મજા આવશે. એમ્બિયન્સ એટલું સરસ છે, એમ્બિયન્સ બહુ સ્ટાફ એટલો સારો છે અને જમવાનું એટલું સારું છે. રાઈટ. મજા આવી. બટેટાનું શાક એ સારું છે ભાઈ. અને એક આ પંજાબી સબ્જી છે પનીરની. મસાલાનું આપણે જેને કહીએ ને કે ઓવરલેપિંગ નથી. કોઈ એકબીજા મસાલાથી તમને ખાલી તમે બાઈટ લો ને ખાલી મસાલાનો ટેસ્ટ આવે એવું નથી. ના, એક સબ્જી આખો એક ટેસ્ટી છે. ટેસ્ટ આવે છે. ટેસ્ટી છે. બધી સબ્જી ટેસ્ટી છે. પંજાબી ટેસ્ટી છે, મગઈ સારા છે, બટેટાય સારા છે. છાશની અંદર શેકેલું જીરું નાખ્યું છે અને એકદમ ઘાટી છે, મસ્ત છે. ક્વોલિટી ફૂડ છે બધું. ઈદડા છે, ચૂરમાન લાડુ. ચૂરમાનો લાડુ ટ્રાય કરી. તમે એ ટ્રાય કરો, હું આ શ્રીખંડ ટ્રાય કરું. આ બી જો ઘીથી લથપથ છે, બહુ સરસ. આ ડ્રાયફ્રૂટ શ્રીખંડ છે. સુગર માપે છે એકદમ, અને કણીદાર લાગે છે અને એકદમ પ્યોર ઘીમાં બનાવેલો છે, મસ્ત છે. હવે આપણે ઓળો ઉપર જઈએ. ઓળો તો દેખાતા ભાઈ ટેમ્પટિંગ જ લાગે છે. આપણે બે કાઠિયાવાડી જી પરફેક્ટ હો. ઘીથી લથપથ છે બાજરાનો રોટલો. આના 22 રૂપિયા કિંમત છે અને ઓળાની કિંમત છે 100 રૂપિયા. એ આલા કાર્ડ છે. તમારે અત્યારે કાંઈ બી તમે મંગાવવું હોય છૂટક તો અહીંયા તમે મંગાવી શકો છો. રીંગણાનો સ્વીટ ટેસ્ટ આવે છે રીંગણાનો, અને થોડોક તડકો સ્પાઇસીનો લાગે છે, ગાર્લિક વાળો, મસ્ત. એકદમ પ્રોપર શેકાયેલ રીંગણ છે. પેલું કે એવું કંઈ રીંગણ નથી. હા, એ હિસાબે એનો ટેસ્ટ એકદમ નીકળી જાય. અને હજી રોટલી સોફ્ટ છે. હા, એ અગત્યનું છે. આ હવે મેંગો રસ ટ્રાય કરીએ. સરસ હો ભાઈ, સરસ. દાળ એકદમ ઘાટી છે. એમને જ્યારે મને પીરસી છે ને ત્યારથી દેખાય આવે છે. દાળનો ટેસ્ટ છે ને એ મેં એક માર્ક કર્યું. આ બાજુ આપણી જેમ બહુ ગળી નથી હોતી. આમ છે ગુજરાતી દાળ, કાઠિયાવાડી દાળ. હા, ગુજરાતી દાળ. ગુજરાતી બી મીઠી નથી. મીઠી નથી, સારી છે અને એકદમ ઘાટી છે. મજા આવી. ઓલ ઓવર ફૂડ ખરેખર બહુ મસ્ત છે અને 100% રિકમેન્ડ કરું છું કે આ જગ્યાએ ખરેખર મુલાકાત લેવા જેવી છે. હવે અમે જમવાની મજા માણીએ છીએ. આગળ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આગળ શેર કરી દેજો. બરોડાથી તમે જોતા હોય તો કોને કોને આ જગ્યાએ લંચ અથવા ડિનર કર્યું છે મને, અને તમારો અનુભવ કેવો રહ્યો છે આ જગ્યાનો એ મારી સાથે શેર કરજો. વિડીયોને એક લાઇક આપી દેજો, શેર કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.